આજે આપણે વાત કરીશું પેડાગોજી। તો પેડાગોજી છે શું? તો પેડાગોજી એટલે કે અધ્યયન અને અધ્યાપનનો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે કે પેડાગોજી। હવે તમને પ્રશ્ન થતો હશે કે અધ્યયન અને અધ્યાપન શું છે? અધ્યયન અને અધ્યાપન એ પરસ્પર જોડાયેલી પ્રક્રિયા છે। જેમ કે શિક્ષક શીખવે છે અને વિદ્યાર્થી શીખે છે। શિક્ષક દ્વારા શીખવાની પ્રક્રિયાને અધ્યાપન કહેવામાં આવે છે, જ્યારે વિદ્યાર્થી શીખવાની પ્રક્રિયાને અધ્યયન કહે છે। અધ્યયન અને અધ્યાપનની પ્રક્રિયા શાસ્ત્રીય અભ્યાસને પેડાગોજી કે અધ્યાપન શાસ્ત્ર પણ કહેવાય છે। શિક્ષક અને તેના પર અસર કરતા પાસાઓનો અભ્યાસ શિક્ષણ શાસ્ત્ર કરે છે। પેડાગોજીનો શાબ્દિક અર્થ શિક્ષણની કળા, વ્યવહાર કે વ્યવસાય થાય, અને અધ્યયન તથા અધ્યાપનના નિયમો તથા વિવિધ પદ્ધતિસર તેનો અભ્યાસ કરવો, તેમજ વિદ્યાર્થીઓના નિયંત્રણ અને માર્ગદર્શનનો સમાવેશ તેમાં થાય છે। ટૂંકુને ટચમાં કહેવું હોય તો પેડાગોજીમાં સમગ્ર શિક્ષણ પ્રક્રિયા કે વ્યવહારનો અભ્યાસ કરવામાં આવે છે। જે રીતે શિક્ષણ પ્રક્રિયાના મુખ્ય બે પાસા છે, અધ્યયન અને અધ્યાપન, તેવી રીતે પેડાગોજીના મુખ્ય આધાર સ્તંભોની વાત કરીએ તો મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર અને જીવશાસ્ત્ર છે। આ થઈ પેડાગોજીની ટૂંકી ટચ માહિતી। જો તમને માહિતી પસંદ આવે તો તેને લાઇક, કોમેન્ટ કરી તમારા મિત્રો સુધી શેર જરૂર કરજો, અને આ પ્રકારની માહિતી માટે નીચે જે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે અમારી સાથે જોડાઈ રહો। થેન્ક યુ। જય હિન્દ, જય ભારત।